હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ અલગ જ મલ્ટીસીડ્સ મુખવાસની રેસીપી। આ મુખવાસ હેલ્ધી અને ફાયદાકારક છે। આ મલ્ટીસીડ્સ મુખવાસને તમે આસાનીથી બનાવી શકો અને 4 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। તો આ મલ્ટીસીડ્સ મુખવાસ કેવી રીતે બનાવવો તે જોઈએ। મુખવાસ બનાવવા માટે એક બાઉલની અંદર 100 ગ્રામ વરિયાળી એડ કરીશું, 100 ગ્રામ સવા એડ કરીશું, અડધી ચમચી મીઠું, થોડી હળદર અને 1 ચમચી લીંબુનો રસ એડ કરી અને 1 ચમચી પાણી નાખીને બધું મિક્સ કરી લઈશું। સવા અને વરિયાળીમાં મીઠું અને હળદર લાગી ગયું છે। હવે આપણે 30 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું। હવે બીજા બાઉલની અંદર 100 ગ્રામ સફેદ તલ, 100 ગ્રામ કાળા તલ, 100 ગ્રામ અળસી, 100 ગ્રામ ચિયા સીડ્સ, 50 ગ્રામ અજમા, 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 2 ચમચી લીંબુનો રસ, 2 ચમચી પાણી। હવે બધું મિક્સ કરી લઈશું। મિક્સ થઈ ગયું છે। હવે આને પણ આપણે 30 મિનિટ માટે રાખી દઈશું। હવે ત્રીજા બાઉલની અંદર 100 ગ્રામ મગજતરી સીડ્સ, 100 ગ્રામ પમ્પકિન સીડ્સ, 100 ગ્રામ સનફ્લાવર સીડ્સ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 2 ચમચી લીંબુનો રસ, 2 ચમચી પાણી। હવે બધું મિક્સ કરી લઈશું। મિક્સ થઈ ગયું છે। હવે આને પણ આપણે 30 મિનિટ માટે રેસ્ટ આપીશું। ત્રીસ મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આ બધું શેકી લઈશું। ગેસની ફ્લેમ ચાલુ કરીને સૌથી પહેલાં વરિયાળી અને સવાને શેકી લઈશું। શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું। સવા અને વરિયાળીને શેકવા માટે 1 ચમચી ઘી એડ કરીશું। ઘીથી એકદમ સરસ શાઇનિંગ આવશે અને મુખવાસનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે, એટલા માટે ઘીનો ઉપયોગ કર્યો છે। અહીંયા આની અંદર આપણે વરિયાળીનો ઉપયોગ કર્યો છે। વરિયાળી છે એકદમ ઠંડી છે, એટલે ગરમીમાં વરિયાળી છે એ ફાયદાકારક છે અને લોહીને પણ શુદ્ધ કરે છે અને પચવામાં પણ વરિયાળી છે એકદમ ફાયદાકારક છે। આપણે અહીં સવાનો પણ ઉપયોગ કર્યો છે, તો સવાની અંદર પણ ઘણા બધા પોષક તત્વો હોય છે અને એ પણ પચવામાં ખૂબ જ ઉપયોગી છે। 10 મિનિટ જેવું થઈ ગયું છે। વરિયાળીને સવા શેકાઈ ગયા છે। હવે એક વાસણની અંદર કાઢી લઈશું। હવે આપણે સફેદ તલ, કાળા તલ, અળસી, અજમો અને ચિયા સીડ્સ એને પણ શેકી લઈશું। હવે આપણે આની અંદર 1 ચમચી ઘી એડ કરીને શેકી લઈશું। આની અંદર આપણે જે સીડ્સ લીધા છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ અને વધારે પ્રમાણમાં પોષક તત્વો છે, એટલા માટે એ હાડકાને મજબૂત બનાવે છે અને વજનને પણ કંટ્રોલ કરે છે। 10 મિનિટ જેવું થઈ ગયું છે। હવે કાઢી લઈશું। હવે આપણે મગજતરી, પમ્પકિન અને સનફ્લાવર સીડ્સ એડ કરીશું। એને પણ આ રીતે શેકી લઈશું। 1 ચમચી ઘી એડ કરીશું અને શેકી લઈશું। આ સીડ્સની અંદર પણ પ્રોટીન અને વિટામિન ભરપૂર માત્રામાં રહેલા છે। 10 મિનિટ જેવું થઈ ગયું છે। હવે આને પણ કાઢી લઈશું।
હવે મેં અહીંયા 100 ગ્રામ ધાણા દાળ લીધી છે, એને પણ શેકી લઈશું 2 થી 3 મિનિટ માટે. 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ધાણા દાળને પણ કાઢી લઈશું. હવે મેં અહીંયા સૂકો ખજૂર લીધો છે, આ રીતના ટુકડા કરીને એને પણ શેકી લઈશું. સૂકો ખજૂર પણ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કાઢી લઈશું. હવે બધું મિક્સ કરી લઈશું. આ બધી વસ્તુને આપણે બહુ વધારે નથી શેકવાની. જો વધારે શેકાઈ જશે તો સ્વાદ છે એકદમ કડસો લાગશે. હવે આની અંદર 2 ચમચી કશ્મીરી મસાલો એડ કરીશું. આનાથી મુખવાસનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. આ મસાલો તમને કોઈ પણ ટોમેકામાંથી મળી જશે. હવે મસાલાને મિક્સ કરી લઈશું. આપણો એકદમ હેલ્ધી મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ હેલ્ધી અને ફાયદાકારક મલ્ટીસીડ્સ મુખવાસ બનીને તૈયાર છે.